मरा गरीब बनाए मरा गरीब बनाए ये मोगा मेहमान मरा गरीब मोगा मरा दादा राम जी भाई मारा बाप राम जी आग बड़ी मस्ती तेरा बाग ले Ubkali Babali रमणी कियो उमेशियो જેના હાથમાં 52 પાનાની ચોપડી દીધી આ ભરતીઓ એ મારી નો આવ્યા છે તારી ગતિ રતીની કાઈ ખબર પડતી નથી હો પણ હા મારા બાપ રામજીની દેવી શેતાવતી નહીં શેતરતી નહીં હમણે बेटा हांभळो आ जग्या माथे मारा रमणीकिया मारा उमेशिया मारा भरतिया आ 13-14 વર્ષે મારી વસ્તીની ખબરે આવી સૌ પણ મારી વસ્તીને કઈથી ભાવ રાખ્યો અને રામજીની દેવી મારી વસ્તીનો ભાવ જોઈ છે આ दुख पड़े वेला पड़े मरी ना बेटा कदाच मारी वस्ती बधी ની વાટે વઈ જાય અને કોક દીક માથે દોઈલો સમય આવે અને મને રામજીની દીવીને મને વિહરીને હાથ પાડે બેટા એ કદાચ જો દુખમાં ભાગલો નો પાડી દઉં આમળે दादा भगवान नावारी हे मरी हकतली बेटा मेरी बस्ती माथे कोई लाग्यो लाग माने मला पहुड़ा माथे पापी पेट हाटू देह वदेनी वाटे रखड़े से तने खबर से हो अमर मारा बाप रामजी नी देवी लुटावती नहीं
વસ્તી ને ઓશિયારા બનાવતી નહીં તમારી વસ્તીને તો ઓશિયારા રહેવા દઉં આમળે કુંજડીના બસલા જેમ બેટની માલી પર રોતા હોય ને માં કરી આ જાદવ ડોહાની વસ્તી 13-14 વર્ષથી દીવી શકતા હતા તે આયા જ રોતા ના આયા હુડા લુસી દીધા બેટા આમળે મારી ભાઈઓ ના ભાવની દીવી મરવા રામજી કેવો તમા કીધું છે ને ભાઈ ઝાખી એ ભલે હોય જીવી પણ શિખર વર્ણી નિશાન મારી યા બાંધવ ભલે હોય બોલડે કોઈ પોતા કેરી ખરેખર મિત્રો અહીંયા ભલે માતાજીના 3 મૂઢ છે પણ જે આ ભાઈઓનો જે ભાવ છે ને એલા દેવી શું ખાય છે ભાવ ખાય છે આપણે એને ધરવી ન હતી જે આ તમારો ભાવ જોવે છે ને એને ભાવથી ઓડકારો આવે પણ અમે તમારા દાદા રામજીની દેવીને એટલું કહી છે મળી આ ભાવ તૂટવા દેતી નહીં આ ભાવ તૂટવા દેતી નહીં પેઢીની આ રોવે અમર બાપ રામની દીદી વસતી રોવે રોતા રાખતી ની વસતી ને રોતા રાખતી ની હમણે મારી વસ્તી કદાચ ભાવ રાખે અને એક માળાના મણકા બની અને રામની દેવી હામો તાર રાખે બેટા અને જો હળદરની જગ્યા માથે મારી પેઢીનું જો પૂન ખૂટવા દઉં હા मरा गरीब बनाए धनी मरा गरीब बनाए धनी राम जी तलवारी
ક્યાં જાવું કેની પાસે દુઃખની વાત કરવી ઓલા મારા બાપ રામજી કોઈને તે માથે અણકરી આવે ને તો એ જગતની માલિકા દેવી માથે ઓર તો થાય પ્રશ્ન મળી મરી દેવી આઈ ખૂબ વિસી ગઈ મરી દેવી આઈ ખૂબ વિસી ગઈ હમણે હડપની જગ્યા માથે મારી વસ્તી માથે કોઈ હેરું માને મને રામજીની દેવીને હાથ કરે અને બેટા આંગળી સિંદર જો આંગળીએ સોટી નો જાવ ને એ મને રામજીની દેવીને મને ખોલ પડી જાય મરવાલા કોઈને માયાવાલી હોય કોઈને ધન દોલત વાલા હોય કોઈને ખેતર ખોયડા વાલા હોય પણ હું તો અનિવર્ણમાં જાવ ને અહીંયા કહું છું જે મારો દેવી સમાજ છે ને એને દેવી સિવાય કાંઈ વાલું નહીં એને દેવી સિવાય કાંઈ વાલું માયા હાટું નો રોવે ધન દોલત હાટું નો રોવે પણ દેવી હાટું રોવે હો હા એ દેવી હાટું રોવે કોઈને 2 વર્ષ થયા હોય 5 વર્ષ થયા હોય 10 વર્ષ થયા હોય દેવીના દર્શન નો થયા હોય ને મધરી રાજા ઝૂંપડામાં પડ્યો મરું નબળું પાલ્યું મેલી દીધું મરું નબળું પાલ્યું મેલી દીધું હમણે ગરીબ હોય ને એ દુબરા મને રામજીની દેવીને બહુ વાલા છે અને આ જગ્યા માથે મને રામજીની દેવીને ગરીબી બતાવે અને બેટા જો ગરીબીનો હિસાબ આવવા દઉં ને એ મને રામજીની દેવીને મને ખોઈ પડી જાય ભાઈ મારી હયાની આણ મારા મરદિયાના દેવી સિવાય કોઈને દયા આવે નહીં દેવી સિવાય મારી નાથ સાંભળે
ઘણી બધી એની વાટે પડ્યા છે તને ખબર છે હો જીના જીના બસલા લઈ કોઈ લાગીજો લાગ માંગે હમણે સદણ વિનાની વનરાયુ શોભેણી સદણ વિનાની વનરાયુ મરીના સદાયુ મરીના યા મારા બાપ રામજી દીદી મારા હાથ વરહના નાસના પેલા કીધું મારા બાપ રામજી માથે હેરું માંગ્યું અંધાર કરડીની માલિકા પૂરી દીધા હો બબે ત્રણ દિવસ થઈ ગયા મારી માં અમર પોતાના જીના જીના પહોળા રાહ જોઈને બેઠા હતા હજી આવ્યા નહીં પણ મારી માં અમરને જ્યાં ખબર પડી ને મારા રામજીને તો અંધાર કરડીની માલિકા પૂરી દીધો છે રામજી નો ધણી મટી ગઈ ને એમ બેટા કોઈ મારી દુબરી વસ્તી હોય અને મારી દુબરી વસ્તી માથે કોઈ હેરું માંડે અને મને રામજીની દીવીને હાથ કરે અને બેટા એક દી જેમ રાજ ગુનાવ્યું તેમ તો કદાચ ગુનાવું નહીં કેવતમાં કીધું છે ને આખું વન હોય ને સંધરનું ન હોય એમાં કોક આવો સંધરનો છોડવો હોય દેવી હાટું થઈ બાપના દીકરા હાટું થઈ હમણે રોતો તો ને દેવી પાસે રોતો તો કારણ આહુડું બતાવું તમારા બાપ રામજીની દેવીને આહુડું બતાવું જગતને બતાવું શું અરે બડી જીના જીના બસલા છે હુલે ટાકેલો ઘેરો છે વો એને હુનો ગેલી દેતી ની માળો થઈને મળી માથે મારી દુબરી વસ્તી કદાચ છે ગરીબાઈ નો મુઠ્ઠી કણુકો દેવા બેઠા છે ને પણ મારી વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાઈ
અને જો મારા સંદર્ભે જો લેખ ન લખી દઉં અને બેટા એક કન્યા જો સહસ્ત્ર કણુકાનું જો નામ ન ભીડું ને તેથી મને રામજીની જીવીને ખોટ લાગી જાય ભાઈ. આપણા ભાઈઓના ભુવા પટિયાર આવી ગયા હોય પછી નાઈટ નાઈ પધાર્યા છે અહીંયા સૌના આપણે દર્શન કરવાના છે પણ બની ગઈ છે ઈ મેરામણનો કાંઠો જોઈ આ જગ્યા માથે માન સરોવરના હસલાયા મારા દાદા હા મળદાસ મારી માં મારી મારી દીડી ના માયડા ગાળની મારા દાદા યે સમળદાસ हमले વધેની વાટું આવે કોઈ જાગતું મહાણિયું હોય અને મને ઉગતાની દેવી મને મેરડી ટપોરો માં આવી મળે આઠ વર્ષ લગી દેવી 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 જઈ ખાવો કેવતમાં કીધું છે નથી મફતમાં મળતા મળતા ક્યાં એના મૂળ ચૂકવવા મળતા માણસો એમને દેવી આઈ નામ નથી લેવાના હો આજે તો ગાડિયા ગુના કેટલાય ગામડા રસી ગયા છે પણ પ્રતાપ કેનો છે મારા દાદા હામળદાસ ના આહુડાનો પ્રતાપ છે મારી માં પદ્માની પડાઈનો પ્રતાપ છે હાઈ ટાઈટ લગી દીવી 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 જઈખા પણ શેર માટીની ખોટ હતી ને મારા બાપ હામળદાસે વિચાર કર્યો કે દીદવા મારી હામળદાસની તો કાલે આંખું વિસાઈ જાય છે મારી આંખું વિસાઈ જાય છે મારી દીવીનો દીવો કરે એવો કોઈ નથી
ભગવો મેરી હાલી નીકળો અરે એ બોળકાલી જગ્યામાંથી એક દી આ વસ્તી માથે બધીની વાટે પડ્યા હતા ને ત્યાંથી ઓરતો થયો મારા બાપ હામળદાસ ની દેવી માટે બસને મળી આજ મારી દેવી નમરે અને તઈએ કુંડલી ઘોણે વરાકડો લઈ પાખુના તાર માંડીને આવીને ઊભી રહી હો બરાબર લિયા બધી વસ્તીને કહી દે હોશિયાર વાહુડું નો પાડે હો મરી દરિયાના લોઢની રમનારી મરી માં પરી માની પડાઈની દેવી સાંભળે સાંભળે કોઈ જાદુગરો કોઈ વૈદાગરો કોઈ કામણીઓ કોઈ વીર મુઠડીએ રંગવા વાળા તારી વસ્તી માથે કામણ કરે તઈને મળે